Hello friends, welcome to Purvanil Education. Friends, today we are going to learn personal pronouns, the most important topic for standard 9 to 12 students. તદુપરાંત જે કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે એના વિદ્યાર્થીઓ માટે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકમાંનો એક ટોપિક કહી શકાય પર્સનલ પ્રોનાઉન. ખૂબ જ ઇઝી છે પરંતુ થોડીક સામાન્ય ભૂલો થાય છે જેના કારણે આપણા જે જવાબ છે ખોટા પડતા હોય છે. તો ચાલો આજે આપણે આ વિડીયોના માધ્યમથી દરેક જે સમસ્યાઓ છે પર્સનલ પ્રોનાઉન્સને લઈને એને દૂર કરીએ, એને સમજીએ કે આ પર્સનલ પ્રોનાઉન્સ છે શું, તેનો ઉપયોગ કેવી રીતે થાય છે. આ વિડીયોના માધ્યમથી દોસ્તો મેં પ્રયાસ કર્યો છે કે તમને પર્સનલ પ્રોનાઉન જે છે એમાં કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ અને સંબંધક વિભક્તિ છે શું એની વ્યાખ્યા ઉદાહરણના માધ્યમથી સમજાવવાનો પ્રયાસ કર્યો છે. તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો અહીંયા તમને પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ એટલે કે ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન એવી રીતે આપ્યું છે. આઈ, મી, માય, માઇન. અહીંયા તમને આઈ એ કર્તા વિભક્તિનું રૂપ છે, કર્મ જે છે એ કર્મ વિભક્તિનું રૂપ છે મી, અને સંબંધક એટલે કે છઠ્ઠી વિભક્તિનું રૂપ છે માઈ. માઈ અને માઇન બે ત્યાં આપ્યા છે. એ બંનેનો મતલબ શું છે, માઈ ક્યાં વપરાય છે અને માઇન ક્યાં વપરાય છે, એ બંને આજે આપણે વિડીયોમાં સમજવાના છીએ. ત્યારબાદ વી, અસ, અવર, અવર્સ, યુ, યુ, your, yours, you, yours, he, him, his, she, her, hers, it, its અને they, them, theirs. મિત્રો આ જે સ્ક્રીન પર તમને દેખાય છે એ માત્ર અંગ્રેજીમાં તમને આપ્યા છે. હવે પછી આપણે એનો મતલબ ગુજરાતીમાં સમજીએ શું થાય છે એ. હિયર ઇટ ઇઝ પર્સનલ પ્રોનાઉન. તમે જો પહેલાં આઈ એટલે હું, મી એટલે મને, માય એટલે મારું અને માઇન એટલે પણ મારું. તો અહીંયા જે માય છે એ ક્યાં વપરાય અને માઇન ક્યારે વપરાય. વી એટલે અમે, આપણે, અસ અમને, આપણને, અવર અમારું, આપણું, અવર્સ અમારું, આપણું. આ બંને ક્યાં વપરાય, આ જે બે ભાગ આપ્યા છે એ આપણે આગળ વ્યાખ્યા સમજ્યા પછી એનું ઉદાહરણ પણ સ્પષ્ટપણે સમજીશું. આઈ એમ શ્યોર કે તમને ખૂબ સરળતાથી સમજાશે. ત્યારબાદ છે તું, તને, તારું, તારું વગેરે એટલે કે યુ, યોર, યોર્સ, તમે, તમને, તમારું, તમારું, યુ, યોર, યોર્સ, તે, તેને, તેનું, તેનું એટલે કે હી, હિમ, હિઝ. દેન આફ્ટર શી, હર, હર્સ, ઇટ એટલે કે અહીંયા તમે જુઓ છો તેણી, તેણીને, હર અને આ હર એ બંને તમે જુઓ કર્મ વિભક્તિમાં પણ HER હર છે, સંબંધક વિભક્તિમાં પણ હર છે, પણ મતલબ જુઓ ગુજરાતીમાં શું તેણીને અને તેણીનું, અને ત્યારબાદ અહીંયા હર્સ એ પણ આપણે સમજીશું. ઇટ, ઇટ્સ, તેને, તેનું. પછી ધે, ધેમ, ધેર્સ, ધે એટલે તેવો, ધેમ એટલે તેવોને, ધેર્સ એટલે તેવોનું અને ધેર્સ એટલે પણ તેઓનું. દોસ્તો અહીંયા ખૂબ સરળતાથી તમને ગુજરાતીમાં સમજાવવાનો આનો પ્રયાસ કર્યો છે, પરંતુ અહીંયા સવાલ એ ઉદ્ભવ થાય છે કે કર્તા, કર્મ એ તો સમજી ગયા, આ સંબંધક એ પણ થોડું ઘણું સમજાયું કે ભાઈ ચલો સંબંધ એટલે કોઈક રિલેશન દર્શાવે છે, પરંતુ સવાલ એ આવે છે કે અહીંયા થોડોક એક એવો શબ્દ મૂક્યો છે વિભક્તિ. હવે સવાલ એ આવે કે આ વિભક્તિ છે શું. યસ, દેર ઇઝ અ ક્વેશ્ચન ઇન યોર માઇન્ડ કે વિભક્તિ એટલે શું, કર્તા વિભક્તિ એટલે શું. કર્તા તો સમજી ગયા પણ કર્મ પણ સમજ્યા. ચાલો, પણ કર્તા અને કર્મની પાછળ જે શબ્દ મૂકવામાં આવ્યો છે વિભક્તિ એટલે શું. તો ચાલો આપણે સૌથી પહેલાં ગુજરાતી ભાષામાં એટલે કે ગુજરાતી જે છે આપણી જે માતૃભાષા છે એમાં વિભક્તિને સમજીએ કે વિભક્તિ છે શું અને એનો ઉપયોગ આપણે અંગ્રેજીમાં કેવી રીતે સમજીને વિચારીને કરવાનો છે તે પહેલાં સમજીએ. એટલે સૌથી પહેલાં આપણે શું સમજીશું કે વિભક્તિ એટલે શું. હિયર વી ગો. દોસ્તો એક એક્ઝામ્પલ હું તમને અહીંયા આપું છું કે શાળામાં મોહને મને નોટબુક આપી. ચલો હું તમને ઉદાહરણથી સમજાવું કે વિભક્તિ શું કહેવાય. તો ઉદાહરણમાં એવું છે કે મારી શાળામાં આવીને મને મોહને નોટબુક આપી. હવે તમારે દરેક વાક્યને ખાસ સમજવાના છે મિત્રો. આગળ શું છે જોઈએ આપણે. અહીંયા આપી જે શબ્દ છે એ આપવાની ક્રિયા થાય છે એટલે ક્રિયાપદ છે આપી એ. પછી મોહન જે છે આપવાની ક્રિયાનો કરનાર છે, એથી એ વાક્યનો કર્તા છે. નોટબુક આપવાની ક્રિયાનો વિષય છે, તેથી તે આ વાક્યનું મુખ્ય કર્મ છે. ત્યારબાદ મને આપવાની ક્રિયાનું લક્ષ્ય છે, તેથી તે ગૌણ કર્મ છે. અને
શાળા આપવાની ક્રિયાનું સ્થાન છે. દોસ્તો હવે જો શું કહે છે કે આમ એ અને ને એવા જે શબ્દો છે, મને, એ વગેરે વગેરે જેવા જે રૂપો છે તેને કારણે આ બધાનો મોભો નિશ્ચિત થાય છે. આવા રૂપો બદલાવાથી કર્તા કર્મ વગેરે બદલાઈ જાય છે. આમ વાક્યમાં કર્તા કર્મને જુદા પાડવાનું કામ આવા પ્રત્યય રૂપોનું છે. આવા વ્યાકરણી મોભા નક્કી કરનારા વાક્યમાં પદ પદ વચ્ચેના સંબંધ નિશ્ચિત કરનારા રૂપોને સંબંધવાચક તત્વો અથવા સંબંધવાચક તત્વો ઉપરાંત વિભક્તિ પ્રત્યયો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જોયું તમે કે એક શબ્દથી બીજા શબ્દને જોડનારા શબ્દો જે છે એને વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. થોડુંક વિગતવાર જોઈએ. વિભક્તિ એટલે સંજ્ઞા કે સર્વનામના પડોની ક્રિયાપદ સાથે કે અન્ય સંજ્ઞા સર્વનામ સાથેનો સંબંધ. મતલબ કે કોઈ બે શબ્દોને બે સર્વનામોને સાથે જોડનારા જે શબ્દો છે તે થોડું હજી ડીપમાં સમજીએ એટલે ખ્યાલ આવે. શું કહેવા માંગે છે કે ગુજરાતી ભાષામાં વાક્યના એક શબ્દનો બીજા શબ્દ સાથેનો સંબંધ જોડવાનું કામ કેટલાક પ્રત્યયો કરે છે. આ પ્રત્યયોને વિભક્તિ પ્રત્યય કે અનુગો કહેવામાં આવે છે. તમે જોયું મિત્રો, નો, ની, નું, ના વગેરે આપણે જે કંઈ જોડે છે એકથી બીજા સાથે, માલિકીના ભાવમાં હોય કે બીજા કોઈ ભાવમાં હોય, તો એ જે શબ્દ છે એને આપણે વિભક્તિ પ્રત્યય કહીએ છીએ. જે પ્રત્યયોથી નામનો ક્રિયાપદ સાથેનો તેમજ નામનો નામ સાથેનો સંબંધ સ્પષ્ટ થાય છે તેને વિભક્તિ કહેવામાં આવે છે. આઈ એમ શ્યોર કે તમને હવે થોડુંક વધારે સમજાણું હશે. જોઈએ આપણે આગળ. વિભક્તિ પ્રત્યયો કે અનુગો નો, ન, નું, માં, એ, નો, ના, થી, અણી, ના વગેરે. આ બધા આપણે ગુજરાતી ભાષાની વાત કરીએ દોસ્તો, યાદ રાખજો ખાસ. આ બધું આપણે ગુજરાતી ભાષામાં જ સમજી રહ્યા છીએ, અંગ્રેજી પર હજી આપણે પહોંચ્યા નથી. તો આ બધા ગુજરાતી ભાષાના જે પ્રત્યયો છે, અનુગો છે એ છે. અનુગ અને નામયોગી જે તે પદની પાછળ આવે તે વિભક્તિ દર્શાવે છે. ખાસ યાદ રાખજો, અનુગ અને નામયોગી જે તે પદની પાછળ આવે તે વિભક્તિ દર્શાવે છે. અનુગ પદ સાથે જોડાય છે, જેમ કે દાદાનું, માતાથી વગેરે શબ્દ છે એ નામયોગી પદથી અલગ લખાય છે. જેમ કે પુત્રી દ્વારા, ધાબા ઉપર. તો તમે જુઓ અહીંયા પુત્રીનું કે ધાબાનું એમ નથી, પુત્રીની દ્વારા તો પુત્રી દ્વારા, ધાબા ઉપર એ સંદર્ભમાં છે. એટલે અનુગોની સંખ્યા નિશ્ચિત છે. એ, ને, થી, માં, ન, નો, ની, ના, નું. આ ન, નો, ની, ના, નું જે તમે પેલું ઓફ આપણે અંગ્રેજીમાં ભણીએ છીએ ને, OF ઓફ, એ સિમિલર છે. તો દોસ્તો જોયું આપણે કે આવી રીતે જે વિભક્તિ છે એને ખૂબ નામયોગી તો અનેક હોય છે જ, પણ વિભક્તિ જે છે એને આપણે સમજવાની એક સરળ પ્રયાસ કર્યો છે. તો તમને આ વિભક્તિ શબ્દ સરળતાથી સમજાણો હશે એવી આશા રાખું છું. જોઈએ આગળ વિશેષ શું વાત કરી છે કે ગુજરાતી ભાષાની અંદર આમ જો જોવા જઈએ તો અલગ અલગ પ્રકારની વિભક્તિઓ છે જે અહીંયા તમને આપી છે. એમાં કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, કર્ણ વિભક્તિ એટલે કે તૃતીય વિભક્તિ, અધિકરણ વિભક્તિ એટલે ચતુર્થ વિભક્તિ, સંપ્રદાન વિભક્તિ કહી શકાય એને, અપાદન વિભક્તિ એટલે કે પંચમી એટલે કે પાંચમી વિભક્તિ, સંબંધ વિભક્તિ એટલે કે ષષ્ઠી અને સપ્તમી વિભક્તિ એટલે કે સંબોધન વિભક્તિ હોય છે તે. તો આ જે 7 વિભક્તિઓ તમને અહીંયા આપી છે દોસ્તો એ છે ગુજરાતી ભાષાની. પરંતુ અહીંયા 3 જે આપણે હાઇલાઇટ કરી છે, કર્તા, કર્મ અને સંબંધ વિભક્તિ એટલે કે છઠ્ઠી વિભક્તિ, એ 3 આપણે અંગ્રેજી ભાષામાં ભણવાની છે. તો આઈ એમ શ્યોર કે તમને આટલી વાત સુધીમાં જે વિભક્તિ શબ્દ છે એ સરળતાથી સમજાઈ ચૂક્યો છે. હવે આપણે આ જે મુખ્ય કર્તા, કર્મ અને સંબંધ વિભક્તિ છે અંગ્રેજી ભાષામાં જે આપણે ભણવાની છે એના તરફ આપણે આગળ વધીએ. જોઈએ શું કહે છે. સૌથી પ્રથમ છે આપણે જોઈશું કર્તા વિભક્તિ. વાક્ય રચનામાં જે ક્રિયાનો કરનાર હોય તે કર્તા વિભક્તિમાં આવે છે. આપણે મોહનની વાત કરી હતી તો મોહન જે છે એ કર્તા વિભક્તિ કહી શકાય. નામને બદલે જ્યારે સર્વનામ કર્તા વિભક્તિમાં વપરાય ત્યારે ઉપરોક્ત કોષ્ટકમાંથી દર્શાવવા મુજબ આય, જેમ કે મોહન છે તો આપણે અહીંયા આય વાપર્યું તો વી વાપરીએ, યુ, હી, શી, ઇટ અને ધે આવે છે. મતલબ આમાંથી કોઈ પણ સર્વનામ આવી શકે છે. એક્ઝામ્પલ જોઈએ તમને વધારે સ્પષ્ટ સમજાશે. આઈ એમ અ ટીચર, તો અહીંયા આઈ જે છે એમાં કર્તા વિભક્તિ છે એના રૂપ તરીકે વપરાણું છે.
પછી યુ જે છે એ યુ આર સ્ટુડન્ટ્સ એ પણ કર્તા વિભક્તિ. હજી સંબંધક વિભક્તિ આપણે આના પછી જોવાના છીએ, પરંતુ આ માત્ર કર્તા વિભક્તિની વાત થઈ રહી છે કે નામને બદલે વપરાતા શબ્દને આપણે સર્વનામ કહીએ છીએ અને એમાં પણ કર્તા વિભક્તિના જે સર્વનામ છે એની વાત થઈ રહી છે. આઈ એમ શ્યોર કે તમને ખૂબ સરળતાથી એ સમજાઈ ચૂક્યું છે. હવે જોઈએ કર્મ વિભક્તિ. જેને અનુલક્ષીને ક્રિયા થાય તે સર્વનામને કર્મ વિભક્તિનું સર્વનામ કહેવામાં આવે છે. ફરીવાર સમજીએ કે જેને અનુલક્ષીને ક્રિયા થતી હોય તે સર્વનામને કર્મ વિભક્તિનું સર્વનામ કહે છે. ટૂંકમાં ક્રિયાના વિષયરૂપ કે લક્ષણરૂપ જે હોય તે સર્વનામ કર્મ વિભક્તિનું સર્વનામ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ જોઈને વધારે ખ્યાલ આવશે. આઈ મેટ હિમ. અહીંયા હિમ જે શબ્દ છે એ કર્મ વિભક્તિનું સ્વરૂપ દર્શાવે છે. શી ગેવ મી અ પેન. અહીંયા મી જે શબ્દ છે એ કર્મ વિભક્તિ સૂચવે છે. જોઈ દોસ્તો, ખૂબ સરળતાથી તમે સમજી શકો છો કે કર્મ વિભક્તિ ક્યાં કેવી રીતે વપરાય, કર્તા વિભક્તિ ક્યાં કેવી રીતે વપરાય. હવે આપણે જોઈએ છે થર્ડ વન એન્ડ ધ લાસ્ટ વન ઓફ ધીસ ટોપિક. થર્ડ વન ઇઝ સંબંધક વિભક્તિ. દોસ્તો, જે નામનું પદ બીજા નામના પદ સાથેનો સંબંધ પ્રગટ કરે તે સંબંધક વિભક્તિ છે. ફરી એકવાર, નામનું પદ એક નામનું પદ બીજા નામના પદ સાથેનો સંબંધ પ્રગટ કરે તે પદને સંબંધક વિભક્તિ કહેવાય છે. થોડી સાદી ભાષામાં સમજીએ તો બીજી રીતે કહીએ તો માલિકી અર્થ જે સર્વનામ રૂપ દ્વારા બતાવાય તે સર્વનામું રૂપ સંબંધક વિભક્તિમાં છે તેમ કહેવાય છે. માલિકીનો ભાવ દર્શાવે છે. અંગ્રેજીમાં સંબંધક વિભક્તિમાં સર્વનામો બે પ્રકારના છે. પ્રથમ જોઈએ આપણે પોઝેસિવ એડજેક્ટિવ એટલે કે માલિકી દર્શક વિશેષણ કહેવાય છે, જેમ કે માય, અવર, યોર, હીઝ, હર, ઇટ્સ અને ધેર વગેરે જે છે એ પ્રથમ જે પ્રકાર છે એટલે કે માલિકી દર્શક વિશેષણ તેમાં આવે છે. એક્ઝામ્પલ જોઈએ. ધીસ ઇઝ માય બુક. આ મારી બુક છે. એ માલિકી પણ દર્શાવે છે કે આ બુક મારી છે. ધેન આફ્ટર દેટ ઇઝ હર ફ્રોક. પહેલું તેણીનું ફ્રોક છે. ત્યાં તેણીનું અને ફ્રોક એના બંને વચ્ચે સંબંધ દર્શાવે છે. બીજો પ્રકાર જોઈએ આપણે. દ્વિતીય પ્રકારને પોઝેસિવ પ્રોનાઉન એટલે કે માલિકી દર્શક સર્વનામ કહેવાય છે, જેમ કે માઇન, આવર્સ, યોર્સ, હીઝ, હર્સ, ઇટ્સ અને ધેર્સ. આ સંબંધક વિભક્તિની સાથે જ નામ સમાવિષ્ટ હોય છે, તેથી આ વિભક્તિ પછી નામ આવતું નથી. એક્ઝામ્પલ જોઈએ. ધીસ બુક ઇઝ માઇન. આ બુક મારી છે. દેટ ફ્રોક ઇઝ હર્સ. પેલું ફ્રોક તેણીનું છે. તો અહીંયા તેણીનું છે, મારું છે, મારી છે. એ સંદર્ભમાં અહીંયા નામ જે છે એમાં સમાવિષ્ટ છે, એટલે પછી નામ મૂકવામાં આવતું નથી. તદુપરાંત આ પ્રકારનું જે સંબંધક વિભક્તિનું સર્વનામ ઘણી વખત કર્તાના સ્થાને પણ આવી શકે છે. કેવી રીતે એનું એક્ઝામ્પલ જોઈએ આપણે. માઇન ઇઝ અ ગુડ બુક. મારી જે છે એ બુક સારી છે. માઇન, તો અહીંયા માઇન જે છે એ કર્તાના સ્થાન પર મુકાયું છે. આગળ જોઈએ આપણે. હવે આપણે જોઈશું ખૂબ જ અગત્યનો મુદ્દો, એટલે કે આ બાબત ખાસ ધ્યાન રાખવા જેવી છે. આ જે ટોપિક છે એમાં આપણે જ્યારે પણ કોઈ પણ ફિલ ઇન ધ બ્લેન્ક્સ અથવા તો કોઈ અલગ કાર્ય અથવા વાક્યને અટેમ્પ્ટ કરતા હોઈએ ત્યારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો કઈ છે, તો એ ખૂબ જ અગત્યના મુદ્દાઓ એની ચર્ચા કરી લઈએ આપણે. પહેલું છે, સામાન્ય રીતે કર્તા વિભક્તિનું સ્થાન ક્રિયાપદની આગળ હોય છે. મતલબ જે ક્રિયાપદ હોય છે એની આગળ હંમેશા કર્તા વિભક્તિ આવે છે. મહદઅંશે આવું હોય છે. ત્યારબાદ સામાન્ય રીતે કર્મ વિભક્તિનું સ્થાન ક્રિયાપદ પછી હોય છે. પ્રથમ પ્રકારનું સંબંધક વિભક્તિનું સર્વનામ હંમેશા કોઈ પણ નામની આગળ આવે છે. આ જે પ્રથમ પ્રકારની વાત થઈ રહી છે એ આપણે સંબંધક વિભક્તિમાં બે પ્રકાર જોયા, એમાં પહેલા પ્રકારની વાત થઈ રહી છે. ત્યારબાદ દ્વિતીય પ્રકારનું સંબંધક વિભક્તિનું સર્વનામના રૂપમાં જ નામ સમાવિષ્ટ હોય છે, એટલે એમાં નામ અલગથી મુકાતું નથી. આ બંને જે છેલ્લા બે મુદ્દા છે દોસ્તો, પ્રથમ પ્રકારનું અને દ્વિતીય પ્રકારનું, એ આપણે સંબંધક વિભક્તિમાં શીખ્યા એની વાત થઈ રહી છે. તો આઈ એમ શ્યોર કે તમને આ જે ટોપિક છે એ ખૂબ સરળતાથી સમજાઈ ગયો હશે અને પર્સનલ પ્રોનાઉનમાં હવે કોઈ તમને ડાઉટ નહીં હોય. થેન્ક યુ સો મચ ફ્રેન્ડ્સ ફોર being with us on Purvanil education. I request you all, please keep visiting to our channel and share it to maximum students, those who are preparing for the examinations. Thank you so much once again and God bless you all. Bye bye.